નમસ્તે, ઘરેલું નુસ્ખામાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે શીખીશું શેઝવાન ફ્રાઈડ રાઈસ ઘરે કઈ રીતે બનાવાય તેની રેસીપી જોશું. બહુ ઇઝી રેસીપી છે અને તમે ઘરે ફટાફટ બનાવી શકો છો. છોકરાઓને ખૂબ જ પસંદ આવે છે. તો આપણે ઘરે કઈ રીતે બનાવવું અને ઇઝી ટ્રીકથી કઈ રીતે બનાવવું તે આપણે જોઈ લેશું. તો આપણે પહેલાં સામગ્રી જોઈ લેશું. મેં એક રાઈસ લીધા છે, બોઇલ રાઈસ બાફી નાખ્યા છે. એમાં વટાણા સાથે નાખી દીધા છે. એક બાસમતી રાઈસ મેં લીધા છે અને 1 ટેબલ સ્પૂન મેં આદુ અને લસણની પેસ્ટ લીધી છે. ત્યારબાદ મેં ઘરે બનાવેલી શેઝવાન ચટણી લીધી છે, જે 1 ટેબલ સ્પૂન જેટલી છે. ત્યારબાદ આપણે જોઈ લઈશું કે તમે ઘરે પણ શેઝવાન ચટણી બનાવી શકો છો અને રેસીપી પણ એમાં છે. ત્યારબાદ કોબી લીધી છે, આપણે જોઈએ એટલી પ્રમાણમાં લઈ શકો છો. ગાજર લીધું છે, એક કેપ્સિકમ, એક મોટી ડુંગળી અને થોડી સ્પ્રિંગ ઓનિયન લીધી છે. મેં લીલી ડુંગળીને પત્તાને સાથે કાપી છે. પછી શેઝવાન સોસ, ચીલી સોસ અને બ્લેક પેપર લીધું છે, મરી પાવડર. હવે આપણે બનાવીશું શેઝવાન ફ્રાઈડ રાઈસ. તો જેના માટે આપણે પહેલાં તૈયાર કરી લઈશું. એક કઢાઈમાં થોડું 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકશું. તેલ આપણું ગરમ થાય એટલે એમાં આપણે આદુ અને લસણની પેસ્ટ નાખવાની છે, જે આપણે 1 ટેબલ સ્પૂન લીધી છે. આદુ અને લસણને મેં ડાયરેક્ટ ક્રશ કર્યા છે એકી સાથે. તમે અલગ અલગ બી કરી શકો છો અને સાથે બી કરી શકો છો. એને થોડી વાર જ સાતળવાની છે, ઝાઝી સાતળવાની જરૂર નથી. ગોલ્ડન બ્રાઉન કરવાની એને જરૂર નથી. હવે આપણે એમાં થોડા શાક ઉમેરતા જઈશું. પહેલાં ડુંગળી નાખશું. એને થોડી વાર સુધી જ ફ્રાય કરવાની છે. ઝાઝો ટાઈમ સુધી આપણે એને ફ્રાય નહીં કરીએ. લાઇટલી પાકે એટલી જ આપણે એને ફ્રાય કરીશું. ત્યારબાદ એમાં નમક નાખશું. નમક આપણે 1 ટેબલ સ્પૂન નાખશું. મેં ભાતને બાફવા ટાઈમે એમાં થોડું નિમક નાખેલું હતું અને થોડી વાર હલાવશું એને. એટલીસ્ટ 2 મિનિટ સુધી તમારે એને હલાવવાનું છે, કે જેથી કરીને સ્લાઇસ છે એ અલગ અલગ થઈ જાય અને થોડી પાકી જાય. હવે આપણે જોઈ શકીએ છીએ થોડી પાકી ગઈ છે, ઝાઝી આપણે પકાવવાની નથી. ત્યારબાદ આપણે એમાં કેપ્સિકમ નાખી અને જરાક હલાવશું. કેપ્સિકમને બી આપણે બહુ પકાવવાના નથી, એટલે જરાક વાર સુધી જ, અડધી મિનિટ સુધી જ એને પકાવવાના છે. જરા પાકે ત્યાં સુધી આપણે એને પકાવશું, અડધી મિનિટ સુધી. અને હલાવતા રહેવાનું છે, જેથી કરીને આદુ અને લસણની પેસ્ટ છે એ નીચે બેસી ના જાય. ત્યારબાદ આપણે એમાં હવે ગાજર, કોબી એ બી ઉમેરી દઈશું. અને કોબી તમે લાસ્ટમાં નાખો તો બી ચાલે, કારણ કે કેબેજ છે એ ફટાફટ પાકી જાય. હું અહીંયા સાથે જ નાખી દઉં છું અને એને પણ અડધી મિનિટ સુધી આપણે હલાવીશું. સરખાએ મિક્સ થઈ જાય. જરા પકાવવાનું છે આપણે બધા સબ્જીને, વધારે આપણે પકાવવાનું નથી. તો આપ જોઈ શકો છો એ સારી રીતે પાકી છે. હવે આપણે એમાં સોયા સોસ 1 ટેબલ સ્પૂન નાખશું. 1 ટેબલ સ્પૂન આપણે એમાં ચીલી સોસ નાખી દઈશું. તમે વધારે તીખું ખાતા હોય તો આપણે 2 ટેબલ સ્પૂન પણ ચાલે. હું થોડું ઓછું નાખું છું, કે અમે થોડું તીખું ઓછું ખાઈએ છીએ, એટલા માટે 1 ટેબલ સ્પૂન હું એમાં યુઝ કરું છું. અને તમે વધારે સ્પાઇસી ખાતા હો તો એક ગ્રીન ચીલી, હરી મિર્ચની તમે સ્લાઇસ કરીને બી એમાં એડ કરી શકો છો.
હવે તમે જોઈ શકો છો બધા સબ્જી છે એ વ્યવસ્થિત પાકી ગયા છે. હવે એમાં આપણે થોડું કાળા મરી પાવડર નાખી દઈશું. અડધી ટેબલ સ્પૂન જેટલો આપણે મરી પાવડર નાખીશું અને વ્યવસ્થિત હલાવશું. આપ જોઈ શકો છો એ વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે હવે, અને થોડું થોડું બફાઈ ગયું છે. આપ જો આપને દેખાશે થોડું શેઝવાન. હવે આપણે શેઝવાન ચટણી પણ એડ કરી દઈશું. 1 ટેબલ સ્પૂન. આપ વધારે સ્પાઇસી ખાતા હોવ તો આપણે વધારે પણ નાખી શકીએ છીએ. જેટલું સ્પાઇસી તમે ખાઓ એ પ્રમાણે તમે એડ ઓછું જાજુ કરી શકો છો. એનો કલર બી આ તમે જોઈ શકો છો બહુ સરસ દેખાય છે રેડ કલરમાં. હવે આપણે એમાં રાઈસ એડ કરી દઈશું. મેં અહીંયા વટાણા બાફવા ટાઈમે જ ભાતને બાફવા ટાઈમે જ નાખી દીધા છે, તો તમે અલગ બી કરી શકો છો અને સાથે પણ નાખી શકો છો. હવે એને સરખાએ આપણે મિક્સ કરશું અને થોડી લાલ મરચો પાવડર નાખશું. હવે આપણે એને સરખાએથી મિક્સ કરી લઈશું. બાસમતી રાઈસથી શેઝવાન ફ્રાઈડ રાઈસ બહુ સરસ દેખાય છે અને લાગે છે એ બી સારા, કેમ કે બાસમતી રાઈસ હોય છે એ થોડા મીઠા હોય છે ખાવામાં. અને મોસ્ટ ઓફ ગુજરાતી લોકો બાસમતી રાઈસનો ડેઈલી યુઝ બી કરતા હોય છે. એને 2 મિનિટ સુધી આપણે પકાવશું કે જેથી કરીને ભાત છે એ બધા સબ્જી સાથે સરખાએ મિક્સ થઈ જાય અને સાથે ગરમ બી થઈ જાય. હવે આપણા રાઈસ છે શેઝવાન રાઈસ ફ્રાઈડ રાઈસ એ ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને એક પ્લેટમાં સર્વ કરવા માટે આપણે રેડી કરશું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં એક પ્લેટ લીધી છે, તેમાં આપણે શેઝવાન ફ્રાઈડ રાઈસ ઉમેરીશું. તમે જોઈ શકો છો અત્યારે ગરમા ગરમ, અને એનો કલર બી બહુ સરસ રેડ આવ્યો છે, બજાર જેવો જ આવ્યો છે. અને બધા સબ્જી એટલા સરસ રીતે દેખાય છે, પાકેલા દેખાય છે, અને રાઈસ પણ શેઝવાન ફ્રાઈડ રાઈસ પણ છૂટા છૂટા બનેલા છે. હવે આપણે એમાં સ્પ્રિંગ ઓનિયન થોડી નાખી દઈશું કે જેથી કરીને એનો ટેસ્ટ પણ સારો આવે છે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણા શેઝવાન ફ્રાઈડ રાઈસ પૂરી તરહ રેડી છે.